ખબરોમાં બને રહેવા માટે બેલ આઇકોન દબાવો અને એબીપી અસ્મિતાને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર, હોટ ટોપિક વિથ રોનકમાં આપનું સ્વાગત છે. આજનો હોટ ટોપિકનો મુદ્દો, આવું ચાલશે તો કોઈ ખેતી નહીં કરે. જી હા, આવું કેમ બોલવું પડ્યું, આવો મુદ્દો કેમ ઉઠાવવો પડ્યો? હું પોતે ખેડૂત પુત્ર છતાં મુદ્દો કેમ ઉઠાવું છું? હું નથી ખેતી કરતો, પણ હું ચોક્કસથી દર જાણું છું. ગઈકાલના સમાચાર છે, આજના સમાચાર નથી, પણ આજે આ સમાચારના મૂળ સુધી અમે ગયા. કમોસમી વરસાદના કારણે આપણા રાજ્યની સંવેદનશીલ સરકારે ખેડૂતો માટે રાહત જાહેર કરી, નાની મોટી નહીં, લગભગ 3800 કરોડની રાહત. આશા હતી, સંવેદના હતી સરકારની, રૂપાણી સરકારની સંવેદના હતી, આશા હતી તમામ ખેડૂતોને આ રાહત પહોંચે. રાહત પેકેજ પણ રીતે બનાવાયું કે તમામ ખેડૂતોને રાહત પહોંચે, પણ કરમની કઠણાઈ જુઓ. જી હા, કેટલાક પાપીઓએ આ રૂપિયા ચાઉ કરવાનું ષડયંત્ર રચ્યું. આરોપ કોંગ્રેસના સમર્થકોએ લગાડ્યો, કોંગ્રેસના લોકોએ પણ લગાડ્યો, ખેડૂત આગેવાનોએ પણ લગાડ્યો, પણ અમને લાગ્યું કે નહીં, આરોપ ઉપર વાત ન કરવી જોઈએ, એના મૂળ સુધી જવું જોઈએ. અમે મૂળ સુધી પહોંચવા એબીપી અસ્મિતા સંવાદદાતા કુશાંક સોની આજે પહોંચ્યા. ત્યાં આગળ પૂરી તપાસ કરી અમે દાવા સાથે કહીએ છીએ, હા, કૌભાંડ થયું છે. ખેડૂતોના પૈસા બીજાના ખાતામાં ભૂલથી નહીં, પણ કૌભાંડ અંતર્ગત થયા છે. ફરીથી કહી દઉં, આરોપ નથી, આ સચ્ચાઈ છે, આ કડવું સત્ય છે. પૈસા ટ્રાન્સફર કરવાનું ષડયંત્ર રચાયું. સરકારના પૂરા પ્રયાસની વચ્ચે પણ ખરેખર જે લાભાર્થી હતા તેઓના પૈસા બીજા લોકો ચાઉ કરી ગયા, અને એ કબૂલાત ખુદ એ ઓપરેટરે કરી જેના માધ્યમથી ડોક્યુમેન્ટની હેરાફેરી થઈ. જાતે કર્યું છે, કોઈ માણસો આગળ મેં કરાયું નથી, બરાબર. પણ આમાં સરપંચ અને ઉપસરપંચ બે મારા આ કામમાં ઇન્વોલ્વ છે. એનું કારણ કે મને લાંચ આપી અને ફોડવામાં આવ્યો, અને મને લાંચના કારણે મેં આ કામ કર્યું છે, બરાબર. કારણ કે સરપંચ જો ન કામ કરું તો મને કે તને ઓપરેટરમાંથી કઢાવી નાખવાનો છે. એટલે એવી મને એવી ધમકી આપી. અત્યારે મારે છે ને ફોન મારો પોતાનો બંધ કરી દેખો, મારા જાનને પૂરેપૂરો ખતરો હોય. એનું કારણ કે દરેક ખેડૂતના મારામાં ફોન આવે, તે આ શું કર્યું, તે આ શું કર્યું, તે આ શું કર્યું. મને તમામના એટલો ડરથી મારા પોતાને આત્મહત્યા કરું ને એવો મારો સમય આવી ગયો. ગઈકાલે જ આ ચર્ચા થવી જોઈતી હતી, પરંતુ અમે ઈચ્છતા હતા કે આરોપોની પૂરી તપાસ થવી જોઈએ, અને તપાસમાં સામે આવ્યું. વાત 24 ખેડૂતોની હતી. દરેક ખેડૂતના ઘરમાં ચૂલો સળગતો હોય છે, અને ચૂલો સળગાવવાની સમસ્યા હોય છે. એટલે અમને થયું કે નહીં, તપાસ થઈ અને ખુદ કબૂલાત થઈ તો આ મુદ્દે ચર્ચા થવી જોઈએ. હિતેન્દ્રભાઈ, સારી મનસા સાથે રૂપાળો નિર્ણય, મેં જ કહેલું આ સરકારનો રૂપાળો નિર્ણય, પણ આ જોયું રૂપાળા નિર્ણયનો સત્યાનાશ સરપંચો કરી રહ્યા છે. રોનકભાઈ, આપની વાત સાચી છે, ને નિર્ણય રૂપાળો જ છે. 3790 કરોડનું આ પેકેજ, મને લાગે છે કે ગુજરાતની સ્થાપના પછી પહેલીવાર આવડું મોટું પેકેજ, આટલા વધારે ખેડૂતોને સ્પર્શતું પેકેજ આ ગુજરાતની સરકારે ગુજરાતના ખેડૂતોના હિતમાં આપ્યું છે. અને લગભગ 80% જેટલું કામ એમાં પૂરું થઈ ગયું છે. 2090 કરોડ જેટલી રકમ, લગભગ 28 લાખ ખેડૂતોના ખાતામાં ડાયરેક્ટ આ એના ખાતામાં મળી ગઈ છે. ખૂબ 56 લાખ જેટલા ખેડૂતોમાંથી 48 લાખ જેટલા ખેડૂતો આના માટે લાયક હતા, 38 લાખ જેટલા ખેડૂતોએ એમાં ફોર્મ ભર્યા હતા. એટલે બાકીના લોકોએ તો ફોર્મ જ નથી ભર્યા. એટલે કુલ જે રાહતનું પેકેજ હતું એ થોડું નાનું થયું છે, અને એમાંથી વાંધો ખાલી એ જ છે કે આ ક્યાં ગયા પૈસા જુઓ તો ખરા મોટા ભાઈ. વાત કરું છું કે 48 લાખ ખેડૂતોના ફલકમાં સમગ્ર ગુજરાતના 18,000 ગામડામાં 18,000 પંચાયતોમાં કામ કરવાનું હતું. આપણે હમણાં એક ફરિયાદ જોઈએ છે કે ભાઈ તાલુકા મથકે રજીસ્ટ્રેશન કરાવવા જવું પડે છે, લાઈન લાગે છે, સવારથી બેસવું પડે છે. આ થયું 24, એટલે તમને ઓછા ખેડૂત દેખાય? હું જરા એ વાત કહું છું કે એટલા માટે આપણે વીસીને ગ્રામ પંચાયત લેવલે કામ સોંપ્યું હતું ખેડૂતોને. આ પેકેજ આ ગુજરાત સરકારનું સૌથી પહેલું એવું પેકેજ છે કે દરેકને મળવાનું છે, લાભાર્થી નક્કી જ નથી કરવાનો. તો બીજો લાભ લઈ ગયો ને મોટા ભાઈ. હું એ જ વાત કરું છું. એટલે મોટા ફલક પર કામ હતું, એટલે ગ્રામ પંચાયતને કામ આપ્યું છે, 18,000 લોકોને કામ આપ્યું છે. એમાંથી ખરેખર આ કેટલાક લોકોએ ઈરાદાપૂર્વક ખોટું કર્યું છે, કરાવ્યું છે,
માન્ય કૃષિ મંત્રી શ્રી આ વાતનો એકરાર કરીને તાત્કાલિક ફરિયાદ નોંધવાનું પણ કાર્યવાહી કરી છે. પણ આવડા મોટા કામમાં, આટલા મોટા ફલકમાં આવું થયું છે, ચોક્કસ અમારી જવાબદારી છે. પણ અમારો ઈરાદો નેક હતો અને 2100 કરોડ જેટલી રકમ આ લોકોના, ખેડૂતોના ખાતામાં ડાયરેક્ટ પહોંચાડવાનો સફળ. સાહેબ, આપણે 1 લાખ ઘઉંની 1 લાખ ઘઉંના દાણાથી કદાચ એકાદ બોરી બનતી હશે, એમાં એક પથ્થર ના જાય ને એનું ધ્યાન રાખીએ છીએ. એ વખત નહીં કહેતા કે 1 લાખ ઘઉં હતા એમાંથી 1 લાખ દાણામાંથી 4 પથ્થર ગયા. અમારી જવાબદારી છે, અમે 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 એને સ્વીકારી છે. અને હું આ એક બાબતમાં નહીં, તમામ બાબતોમાં, ધારો કે MSPની ખરીદીની બાબત હોય, પાક વીમો હોય, કે ગમે તે ક્યાંક નાની મોટી ભૂલ થઈ છે, પણ આ બધા કામો જે છે ને એ પહેલી વાર કરી રહ્યા છે અમે. કરાયું કોને? કોંગ્રેસે કરાયું કો તમે? નહીં, કોઈને ક્યાંય એમાં દોષ દેવાની જરૂર નથી. કેટલાક લોકોએ અહીંયા એના એને જેણે કર્યું છે એને સ્વીકાર્યું છે, કોણે કર્યું ને કોણે કરાવ્યું, કેવા સંજોગોમાં થયું છે. એટલે એમાં ધારો કે સરકારની જવાબદારી સુપરવિઝનની છે, અધિકારીઓની જવાબદારી છે, અને અમારે ધ્યાન રાખવું જ જોઈએ. અને આવડા મોટા કામમાં, નાનકડી ભૂલમાં અમે જવાબદારો સામે પગલાં લઈશું, પણ એના આધારે આ કામ બંધ કરી દઈએ એવું ના થઈ શકે. કામ ચાલુ રહેવું જોઈએ. આપ શું માનો છો? તમે તો બહુ બધા રેકેટ લઈ આવતો, આ ખરેખર રેકેટ કે આટલા પૂરતું જ હશે? રોનકભાઈ, વસ્તુ સમજવા જેવી એ છે, હિતેન્દ્રભાઈ કહે છે એની અરે હું 110% સહમત છું, બરાબર છે. પણ મહત્વની વસ્તુ એ છે કે જે કૌભાંડ 24 જણાવાળી વાત છે એ તો ભાઈએ પણ સ્વીકારી લીધું, પણ ત્યાં જ સીમિત થઈ જાય છે કે આનામાં મોટા માણસનું મોટું મગજ આમાં ક્યાંક ને ક્યાંક ચાલ્યું છે એ વિચારવા જેવું છે. જો અહીંયા જ સીમિત થઈ જતું હોય, અને હું એક કોંગ્રેસ તરીકે નહીં, એક ખેડૂત તરીકે હિતેન્દ્રભાઈને અને સરકારને વિનંતી કરવા માંગુ છું. હિતેન્દ્રભાઈએ કહ્યું કે 32 લાખ ખેડૂતોના ફોર્મ આવ્યા હતા, ત્યારે હિતેન્દ્રભાઈને એક વિનંતી છે કે આવતીકાલે સવારે 11 વાગે રાજ્ય સરકાર છે એ જાહેર કરે કે 32 લાખમાંથી કેટલા ખેડૂતોને ચૂકવાઈ ગયા છે, એટલે ખેડૂતોને ખબર પડી જાય. કે દાખલા તરીકે અત્યારે આ ગઈકાલે જે કૌભાંડ બહાર આવ્યા પછી, રોનકભાઈ તમે નહીં માનો, ઓછામાં ઓછો 150-200 ખેડૂતોના ફોન આવ્યા કે અમારા ગામના 50% નથી મળ્યા, ફોર્મ ભર્યા પછી એ નથી મળ્યા. તો હિતેન્દ્રભાઈ, આપણે એક વિનંતી છે સરકારને કે જેટલા ખેડૂતોને પૈસા ચૂકવાઈ ગયા છે એ તો એક બટન દબાવવાથી જાહેર થઈ જાય, તો આપણે જાહેર કરી દઈએ કે 32 લાખમાંથી 15 લાખને ચૂકવાના, કે 12 લાખને ચૂકવાના, કે 10 લાખને ચૂકવાના. બીજી આમાં એક બીજી વસ્તુ થઈ શકે એમ છે, જેવી રીતે ભાજપે એક મિસકોલ યોજના જાહેર ચાલુ કરી હતી સભ્ય નોંધણી માટે, એવી જ રીતે આપણે મિસકોલ યોજના કરીએ કે જે ખેડૂતને પૈસા ના મળ્યા હોય આ નંબર ઉપર મિસકોલ કરે, આ નંબર ઉપર વોટ્સઅપ કરે, અથવા તો આ નંબર ઉપર કોલ કરે. એટલે ઓટો, કારણ કે આમાં ખેડૂત જે ખેડૂતને 4000 માની લ્યો નથી મળ્યા કે 13000 નથી મળ્યા, એના માટે ખેડૂત કેટલો દોડશે, એના માટે બેટર છે એક પાર્ટી લાઇનથી ઉપર જઈ. અને હું સરકારને વિનંતી કરું છું કે આ તો નહીતર આનો અર્થ એવો કે જો જેવી રીતે પાક વીમાના આંકડા દબાવ્યા છે, એવી જ રીતે આ બે વસ્તુ જો આંકડા દબાવવામાં ન આવે તો સરકાર આમાં 100-100% શુદ્ધ છે. અને જો આંકડા દબાવવામાં આવશે તો 110% ગુજરાતની જનતા નક્કી કરી લેશે કે આમાં સરકારનો ધ્યેય શું હતો, આમાં મોટા માણસનો મોટો મગજ ચાલ્યો કે નથી ચાલ્યો. સાગરભાઈ, આ મારે સમજવું હતું, અરે આ ખેડૂત કોઈ અધિકારી નહીં જોડે જતો, મંત્રી જોડે નહીં જતો, ધારાસભ્ય જોડે નહીં જતો, સાગરભાઈ જોડે જેકેટ લઈને કેમ જાય? સાગરભાઈ જોડે એટલા માટે આવે કે ખેડૂતને વિશ્વાસ છે કે આ વાત લોજિકલ એન્ડ સુધી જશે, અને સાગરભાઈનો આમાં નિજી કોઈ સ્વાર્થ નથી. મારે ચૂંટણી ક્યારેય લડ્યો નથી ને લડવાની નથી, એટલે કોઈ વાતનો દુરુપયોગ નથી થવાનો, પહેલી વસ્તુ. બીજી વસ્તુ કે મારા જે જિલ્લા પ્રમુખો, તાલુકા પ્રમુખો છે, એ લોકો સતત ફિલ્ડમાં હોય અને સહેલાઈથી એમને મળી શકાતું હોય. એટલે મારા સુરેન્દ્રનગર જિલ્લાના પ્રમુખ જ્યારે ગામડાઓમાં ફરતા હતા ત્યારે એમની પાસે આ વાત આવી અને એ લઈને મારી પાસે આવ્યા. કાગળિયા જોતાં સીધી ખબર પડતી હતી કે જમીનની વિગતો કોઈકની છે અને સામે પદ્ધતિસર બેંક ડિટેલ્સ કોઈક બીજાની છે, એટલે કોઈ પણ સામાન્ય માણસને પણ ખબર પડે કે આમાં ખોટું થયું છે. આમાં મહત્ત્વની વાત રોનકભાઈ એ છે કે 3 જગ્યાએથી આ ફોર્મ પસાર થાય છે. જે લોકો જવાબદારી લે છે એ કોઈ સરકારી કર્મચારી નથી. સરકારી કર્મચારીઓ આખી ઘટનામાં ક્યાંક અદ્રશ્ય છે. સરકારે 3800 કરોડ રૂપિયા લગભગની સહાય જાહેર કરી, તો 3800 કરોડ રૂપિયા જ્યારે સરકાર ચૂકવવાની હોય તો એના ક્રોસ વેરિફિકેશનની વ્યવસ્થા ન હોય એવું હું નથી માનતો. એટલે આમાં કોઈક ને કોઈક તાલુકા વિસ્તરણ અધિકારી હોય કે જિલ્લા વિસ્તરણ અધિકારી હોય, ક્યાંક તો ડોક્યુમેન્ટ્સનું ક્રોસ વેરિફિકેશન થયું જ છે, અને જેણે ક્રોસ વેરિફિકેશન સરકાર વતીથી કર્યું છે એ આમાં સામેલ છે. એટલે માત્ર VC થી આ વાત ન અટકવી જોઈએ. બીજી મારી વિનંતી તમારા ABPના માધ્યમથી સરકારને એ છે
કે એકવાર પૈસા એક સાથે નાખી દે, છેક ઓગસ્ટમાં જાહેરાત કરેલી આ ફેબ્રુઆરી પૂરો થયો ક્યાં સુધી આને ખેંચીશું? આજે પણ લોકોને હવે શંકા કુશંકા થવા માંડી કે મારા પૈસા ખરેખર સરકારે નથી ટ્રાન્સફર કર્યા કે પછી મારા નામે કોઈક લઈ ગયું છે. સાચો આંકડો ત્યારે જ ખબર પડશે જ્યારે યોજના પૂરી થશે. દેશી ભાષામાં ખેડૂતની ભાષામાં સમજાવીએ તો સાગરભાઈની જમીન હતી, સાગરભાઈનો 7-12નો ઉતારો હતો અને રોનકભાઈએ ગોલમાલ કરી, બધા જોડે મળતિયાઓ જોડે મળી અને પૈસા રોનકભાઈ એમના પરિવારમાં ઘૂસાડી દીધા. બિલકુલ એવું જ થયું છે કાકા. આ ખાલી સુરેન્દ્રનગર પૂરતું જ હશે? તમે તો ખેડૂત છો, તો જતો નથી, મળતા હશે બધા ખેડૂતોની આવી શિકાયત? આમાં એવું છે કે સરકારની કેટલી બધી યોજનાઓ છે અને લાખો કરોડ રૂપિયા સરકાર આપે છે. હવે એક આવા સામાન્ય માણસ હોય, ગ્રામ સેવક કે તલાટી, એ તો બહુ નાનામાં નાનો સરકારનો છેલ્લામાં છેલ્લો માણસ છે. હવે એને જો આટલી બધી, એ આટલું બધું જો કરી શકતો હોય તો હું માનું છું તો બીજે કેટલું બધું, આ તો ટોપતા જેવું જ છે સુરેન્દ્રનગરનો એક જ ગામ. હવે એમાંય જો 24 ખેડૂતો પર બીજે કેટલું હશે એ જ શી ખબર પડે. એટલે આ આ આ આ ચેપ ચેપ છે એક જાતનો. એટલે આમાં તો સખત તપાસ કરવી જોઈએ, આમને સખત શિક્ષા કરવી જોઈએ. કે ચેપ લાગ્યો, એક આંગળી પર ચેપ લાગ્યો તો કાપી જ નાખવી જોઈએ, વાઢી જ નાખવી જોઈએ. વાઢી નાખવી જોઈએ એ તો બરોબર, પણ એનો ઈલાજ તો કરવો જ જોઈએ ને. અને આમના તો કાપી જ નાખવી જોઈએ, આમની આગળ તો કાપી જ નાખે. ખેડૂતો હાથ બાર લે છે, બધા બધા કેટલી નકલો, બેંકની નકલો લે છે, બધું ક્યાં બીજા પાસે પૈસા જાય. આ તો અચરજની વાત છે, મોટી તકલીફ એ છે. આ તો જાદુ ચિરાગ કહેવાય, જાદુની લાકડી કહેવાય. આવું તો ના હોય ને હિતેન્દ્રભાઈ, આવું કેવી રીતે કહો? આવું ડિજિટલ ઇન્ડિયા તો ના હોય ને. આપણું મેં અગાઉ પણ વાત કરી કે સૌથી પહેલાં તો એક વાત કરી દઉં કે આ જે કામો થાય છે, મેં અભિનંદન ગઈકાલે ઓન એર પણ સાગરભાઈને આપ્યા હતા કે આવા પ્રકારની કોઈ પણ ગેરરીતિ કોઈ પણ બહાર લાવે ત્યારે ભારતીય જનતા પાર્ટી અને હું વ્યક્તિગત રીતે ક્યાંય પણ એવું માનતો નથી કે આ ખોટું થયું છે. ખેડૂતના હિતમાં, ખેડૂત સરકારનો પૈસો ગેરમાર્ગે જતો હોય ત્યારે કોઈ પણ બહાર લાવે ત્યારે એને હૃદયપૂર્વકના અભિનંદન છે. પણ એની સાથે સાથે આપણી માનસિકતા એવી પણ હોય કે આવું ન જ થાય. 18,000 ગામોમાં કામ સોંપ્યું છે, આ કામ સરકાર સચિવાલયમાં બેસી કે જિલ્લા પંચાયત કે તાલુકા પંચાયતની કચેરી બેસીમાં ન થઈ શકે, કારણ કે સમગ્ર ગામમાં રજીસ્ટ્રેશન કરવાનું હતું. પણ તપાસ થશે, કદાચ હજુ આમાં વધારે લોકો પણ નીકળી શકે. ક્યાંય અમે એમાં, હું એમાં સ્વીકારવામાં મને સહેજે વાંધો નથી કે એમાં ખોટું નથી થયું કહેતા નથી, 24 કરતાં વધારેમાં પણ થયું હોવું શક્ય છે. પણ આની પૂરી તપાસ થશે અને અમે નહીં કરીએ તો પબ્લિક પણ કરશે, એટલા માટે કે જે આ ફોર્મ છે, જેને ફોર્મ ભર્યું છે એ ફોર્મની કોપીમાં ખેડૂતની સહી પણ કરવાની છે, એની પાસે કોપી હશે. એને પૈસા નહીં મળશે એટલે કોઈ આગેવાન ન મળશે, પછી એને ખબર પડશે કે આમાં તો બેંક ડિટેલ જુદી છે. અથવા એમની વાત પણ સ્વીકારું છું પાલભાઈની, કે ભાઈ ખરેખર એપાર્ટ ફ્રોમ પોલિટિક્સ દરેકને પૈસા મળે એના માટે જાંચ થવી જોઈએ. રોકું તમને, એક કામ કરો ને, આટલો મોટો ભારતીય કિસાન મોરચો છે, આટલા બધા તમારા કાર્યકર્તાઓ છે, એમને કોણ કે એમના ગામની અંદરથી પોતાના ઇનપુટ લાવે કે ખરેખર કોને નહીં મળ્યું? ગામ ગામની અંદર સરકાર કે એના કરતો પાર્ટી પણ કહી શકે, તમારું કોંગ્રેસ પણ કહી શકે, આવી જવાબદારી ના લેવી જોઈએ. જન આંદોલનના સ્વરૂપમાં આપણે તૈયાર છીએ એમાં. અને એના કરતા સરકારને પણ અમે અમારું કામ શરૂ કર્યું છે કે આ પ્રકારના ફોર્મ અપલોડ થયા છે તો ભલે અત્યારે ચેક કરવાના રહી ગયા, ફલક ક્રોસ વેરિફિકેશનમાં રહી ગયા, હજુ કરશું, કારણ કે જવાબ તો આપવો પડશે ને ભાઈ. મને એ જણાવો, તમે તો સુરેન્દ્રનગરથી જ આવો, આ ખરેખર રેકેટ શું હતું? આ જેટલું દેખાય એટલું તો મોટું હતું. રેકેટમાં આ જે SDRFની જોગવાઈ છે ને, શરૂઆતથી જ રેકેટ. SDRFનો 15/7/2016 પરિપત્ર મુજબ SDRFની જોગવાઈ પ્રમાણે પ્રતિ હેક્ટર 13,500 આપવાના હતા. એને જ્યારે કોઈ પણ પરિપત્ર કર્યા વગર સિદ્ધાજીના સરકારે જાહેર કરી નાખ્યા 13,500ની જગ્યાએ 6,800. એટલે જે સરકારે બીજો પરિપત્ર કર્યો કે આખા ગુજરાતના તમામ જગ્યાએ અતિવૃષ્ટિ જ્યાં થઈ હોય ત્યાં સેટેલાઇટથી સર્વે કરવાનું, એમાં કંપનીવાળાએ કરોડો રૂપિયા. તમે સામાન્ય વિચાર કરો કે સુરેન્દ્રનગર જિલ્લામાં 59 લાખ રૂપિયા સેટેલાઇટ ઇમેજથી સર્વે કરવાના આપ્યા, 59 લાખ રૂપિયા. તો જો તમારે સર્વે જ કરવું હોય તો સર્વે કરીને સેટેલાઇટ ઇમેજથી સર્વે કર્યું તો આપણને નો ડાઉટ સરકારે પબ્લિકના ટેક્સના પૈસા વાપર્યા એનો આપણને વાંધો નથી. તો એના અનુસંધાને સરકારે નક્કી કર્યું કે 67,25,136 હેક્ટર જમીનમાં નુકસાન થયું છે, 33% કરતાં વધારે. તો એને 6,800 રૂપિયા સરકારે જાહેર કર્યા, 6,800 દેવાના થાય તો સરકારે અત્યાર સુધીમાં 4,500 કરોડ રૂપિયા ચૂકવવાના થાય છે.
તો 4500 ને બદલે કાલે વિધાનસભામાં આંકડા રજૂ કર્યા 1228 કરોડ ચૂકવા. તો આ એક ભ્રષ્ટાચાર કરવાનો ડિજિટલ ભ્રષ્ટાચાર, કે હું મળક્યો છું તો મને કોન્ટ્રાક્ટ આપી દેવાનો કે 2x10 ઓફિસ બનાવી નાખવાની, હું સેટેલાઇટથી ઇમેજ લઉં અને મારે કોન્ટ્રાક્ટ લઈ લેવાનો. આખું જે રેકેડ થયું, કાનૂની જોગવાઈ શું, કયા પ્રકારનો ગુનો નોંધાવો જોઈએ, તમને કેટલો ભરોસો, શું આરોપી પકડાશે? આરોપી આમાં કાનૂની તો બહુ અત્યારે મને હું કહી ના શકું, કારણ કે એડવોકેટનો કે એના કાનૂની જાણકારનો વિષય છે. પણ હું એટલું કહી શકીશ કે આ જે જ્યારે જ્યારે કૌભાંડ થાય ત્યારે સૌથી નીચલી કડી હોય અથવા તો હંગામી ધોરણે જે નોકરી કરતા એ લોકો જ પકડાય છે, કાં તો તોલ માફ કરતા એવા. અને જે મોટા અધિકારીઓ હંમેશા કંપનીઓને છાવરવાનું કામ કરતા હોય, કૌભાંડ કંઈ થતા નથી એવું કામ કે એવી એમની રજૂઆત હોય છે. મારે એક અહીંયા સવાલ કહેવો છે અહીંયા, કે ભાઈ આ જે કૌભાંડ થાય એ લોકો જ કેમ ઉજાગર કરે છે? સરકારી અધિકારીઓ, આવડું મોટું તંત્ર છે, એ લોકો કેમ ઉજાગર કરતા નથી? અને અમે આ લોકો ઉજાર કરે ને પછી એમને ખબર પડે છે. હિતેન્દ્રભાઈ કહેતા હતા, મારે ખાસ એક વાત કહેવી છે, કહેતા બધાને આટલું મળ્યું તેટલું મળ્યું. હું દસાડા તાલુકાની વાત કરું, હિતેન્દ્રભાઈ 5500 લોકોને હજુ આ સહાયનો 1 રૂપિયો મળ્યો નથી. હવે બીજા બધા તાલુકામાં શું સ્થિતિ, જ્યાં પણ પૂછો ત્યાં સાગરભાઈ બોલ્યા હતા ને એમ કે લોકો એમ જ કે મારે 50% બાકી છે. એટલે હવે મારે ખાસ વાત એ કરવી છે કે તમે આ અતિવૃષ્ટિ સહાય કરો છો, તો અતિવૃષ્ટિ સહાય અતિવૃષ્ટિ થયાને કેટલા મહિના થયા, હવે તમે આપો તો શું મતલબ છે એનો? સમયસર એને મળવું જોઈએ, મળ્યું નથી. હવે તમે કહો છો કેન્દ્રમાંથી ગ્રાન્ટ આવી નથી, ફલાણો, આ બધી બહાનાબાજી છે. તમારી જો જણાવવા માંગીશ, આપ જે ડેટા ઓપરેટર એસોસિએશનના અધ્યક્ષ છો, કેમ આવું કરતા છે? ખાસ કરીને એક કર્મચારી એમ કહેતા હતા, એ વિસી એમ કહેતા હતા કે સરપંચ આવું દબાણ કરે, આવું દબાણ થોડું ચાલતું છે મોટા ભાઈ. વીસીને તો જે તલાટી ગ્રામ સેવક જે ફોર્મ કલેક્ટ કરી અને આપશે એની ફક્ત ડેટા એન્ટ્રી જ કરવાની હોય છે. વીસી કંઈ એને એપ્રુવ કરવાની નહીં હોતી, કોઈ એની કોઈ જવાબદારી જ નથી, ફક્ત ડેટા એન્ટ્રી જે એના કાગળ આવ્યા એ રાહ જોઈ અને એન્ટ્રી કરવાની હોય છે. કોનું ખાતું છે, કોણ મરી ગયું, કોણ જીવસ, એ વીસીને પોતાને ખબર જ ના હોય, કારણ કે એને તો ઠોકાબંધ પેલા એ આવ્યા હોય અરજીઓ, અને અરજીઓનો નિકાલ કરવા માટે ડેટા એન્ટ્રી કરતો હોય છે. વેરિફિકેશન તલાટી કરે છે અને બીજા નંબરે ગ્રામ સેવક કરશે, વિસ્તરણ અધિકારી અને છેલ્લા જે પેલા ખરા ને હિસાબી અધિકારી પૈસા ચૂકવશે. મને કહો, મગનભાઈનું 7 વાર હોય અને છગનભાઈનું પાન કાર્ડ હોય તો ડેટા કરવાનો ખબર તો પડે ને? નહીં નહીં, પોર્ટલમાં જેવું હોય છે કે મગનભાઈનું 7 વાર હોય, આધાર કાર્ડ મગનભાઈનું હોય અને એકાઉન્ટ તો જ એક્સેપ્ટ કરશે, નહીતર એક્સેપ્ટ કરતું જ નથી. તો એ તો ખબર જ નહીં, કારણ કે એ તો ઉપલા લેવલે કંઈક સેટિંગ થયું જ થાય બને જ ને, ટાઈપનું બનાવેલું હોય છે કે આધાર કાર્ડ નાખે, વેરિફિકેશન થાય અને એના પછી એ જ ખેડૂત હોય તો જ આધાર કાર્ડ વેરિફિકેશન કરે છે, નહીતર કરતા નહીં. અને વેરિફિકેશન કરો તો 7 બારની અંદર એ જ વેરિફિકેશન બેંક એકાઉન્ટને કરશે, IFSC કોડ નંબર નાખે છે. તમારું કહેવું શું, કોણ કરતો? ગ્રામ સેવક કરે, તલાટી મંત્રી કરે, કોણ આ બધું ખેલ કરતો હશે? ખેલ તો જે કરતા હોય, પણ ઓલરેડી VC તો ડેટા એન્ટ્રી જ કરતા હોય છે, એની કોઈ જવાબદારી થતી જ નથી. એટલે આ VC સરકારે એપોઇન્ટ કરેલા શું સિસ્ટમ શું હોય, કોઈ એજન્સી થ્રુ હોય? નહીં, જે VC ખરા ને એક ગામની એક IT કમિટી બનાવી હોય છે, એની અંદર એમની નિમણૂક આપેલી હોય છે અને એને પગાર નથી આપતા, ફક્ત PP મોડમ એટલે પબ્લિક જોડે પૈસા લેવાના, એના 10% સરકારને આલવાના અને કંઈક 2 એટલા% ભાઈ VC લેતો હોય છે. 15 રૂપિયા લે તો 5 રૂપિયા VC લે, 5 રૂપિયા પંચાયત ના, અને 1 કરોડ 5 કરોડ રૂપિયા જેવા સરકારમાં ભરવાના હોય છે. પણ જો આ વિશે તો ચોખ્ખું કહેતો તો કે મને પણ લાંચ આપી હોઉં, લાંચ આપી એટલે લાંચની અંદર એવું છે કે પેલા લોકોએ આપ્યું કે ભાઈ આટલો પેલા એ કરવાના છે ફોર્મ, એટલે એ ફોર્મ એમને લીધા અને ડેટા એન્ટ્રી કરી છે. એનાથી બીજું તો એમને કશું વિશેષ તો કશું કર્યું જ નહીં, એટલે કંપાઉન્ડ તો કહેવાય જ નહીં અને વિશે ભ્રષ્ટાચારી કહેવાય જ નહીં. રણકભાઈ, આ એક કૌભાંડ નહીં, હજારો કૌભાંડ છે. ગયા મહિને જૂનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકાના અમરગઢ અને દેવગઢનું કૌભાંડ એમ લાયા. આ તો ચોખ્ખું જ છે કે આમાં VC કે જે કર્મચારી નથી એને 5 દી અંદર નાખી દો, નાખી દીધા પછી એ બિચારો જામીન લઈને છૂટી જાય અને પછી આ બધા ઉપર ભીનું હંકે લઈ જાય. જો તપાસ કરવી જ હોય તો જૂનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકાના દેવગઢ અને અમરગઢના ક્રોપ કટિંગના ડેટા પત્રક 1, 2 અને 3 ગ્રામસેવક TDOથી માંડીને તમામ અધિકારીઓની સાઇનવાળા પત્રકો આપણે રજૂ કર્યા હતા, એમાં એક પણ જગ્યાએ તપાસ નથી નિમાણી. અને બીજું કે જ્યારે પત્રકો રજૂ કર્યા પછી જ્યારે અતિવૃષ્ટિ થઈ ત્યારે સરકારે ઢાંક પીછોડો કરવા માટે અને કંઈ પણ ડિજિટલ ભ્રષ્ટાચાર કરવા માટે એમને વીમા કંપનીઓને છાવરવા માટે એક સેટેલાઇટ સર્વે કરવાનું નક્કી કર્યું.
તો સેટેલાઇટ સર્વે કરવામાં હજારો કરોડો રૂપિયા બગાડ્યા. તો એ સેટેલાઇટ સર્વેની અંદર ગુજરાતમાંથી 67,25,136 હેક્ટર જમીનનો સર્વે આવ્યો. તો હવે એ સર્વે આવ્યો ત્યારે પબ્લિકના ટેક્સના પૈસા બગાડી નાખ્યા. તો સર્વેમાં એવું નક્કી થયું કે 67 લાખ હેક્ટર જમીનમાં 33% કરતાં વધારે નુકસાન છે. તો એ સર્વે કર્યો, પબ્લિકના પૈસા બગાડ્યા. હવે એ સર્વે રહ્યો સરકારે જાહેર કેમ ન કર્યો? નો જાહેર કરે તો વીમા કંપનીને એમને નોટિસો આપવી પડે, વીમા કંપનીને એમને કહેવું પડે કે અમને વીમા કંપનીના પૈસા, વીમાના પૈસા ચૂકવો. તો વીમાના પૈસા ન ચૂકવવા પડે એ માટે વીમા કંપનીનો સર્વે દબાવવામાં આવ્યા સેટેલાઇટનો. કાકા તમારી ગર્લફિલિંગ એટલે કે ગણેલા છો તમે અમારા કરતો વધુ, તમને શું લાગે છે? ખાલી એક ઓપરેટર પૂરતું જ રેકેટ હશે કે આખું પ્રોપર નીચેથી છેક સુધી? આ મુદ્દા ઉપર તો એવું લાગે છે કે આમાં કે બીજે તો ક્યાંય નહીં હોય, આમનું જ હશે. કારણ કે એ પોતે બધા બે કબૂલ કરે છે કે ભાઈ અમે આ કર્યું જ છે અને મને આ લાં ચાલી ને આમ ને તેમ ને આવું બધું જે કહે છે. પણ હું તો એવું માનું છું કે જો આવું જો બીજે તો કેટલું છે તો પછી બીજે જો હોય વીમાનું છે, આ કેન્દ્ર સરકારના આ રાજ્ય સરકાર આપે છે, આટલા બધામાં જો આટલું બધું ફૂટલું જો હોય તો મોટે કેટલું દધું હશે એ મોટો સવાલ છે. એટલે આના માટે સરકારે તો જઈને કરશે ભલે, એ તો બરાબર છે. અને સરકારે આથી કંઈ બધું બંધ કરી દેવાની જરૂર નથી. અને આમાં તો ખેડૂતોનું અજ્ઞાન અને ઓછી જાગૃતિ પણ ભાગ ભજવે છે. આમાં કંઈ નકરું આ લોકોનો જ વાંક છે એ તો બરાબર છે, પણ ખેડૂતોનોય વાંક છે. મારે SMS આવ્યો બેંકમાં કે તમારા 2000 જમા થઈ ગયા, તો તમારા ઉપર ના આવ્યો તો તમારી ફરજ છે ને એની તપાસ કરવાની. પણ એ કોઈ કરતું નથી, આટલા લાખો ખેડૂતોમાં કોઈ કરતું નથી. મારે ભલે મેં ફોર્મ ભર્યું બધું કર્યું પણ હું તપાસ નહીં કરું મારે કેમ બેંકમાં ના આવ્યા, કારણ કે બેંકનો SMS કેમ ના આવ્યો. એટલે આ બધું આ ટેકનિકલ જે બાબત છે ને એ તે ખેડૂતોના અજ્ઞાનતાના હિસાબે જ આ વધારે શક્યતા ઊભી થાય છે. કઈ હદ સુધીનું આ રેકેટ સ્પેશિયલી આ કેસ પૂરતી જ વાત કરીએ? જો પ્રાઇમા ફેસે VC ને એ બધા જે નિવેદન આપી રહ્યા છે ને સામે ચાલીને, એ રોનકભાઈ પૂરી શંકા મને મારા મનમાં શંકા ઊભી થાય છે. જ્યારે બહુ મોટા પાયે કોઈ પણ ગુનો આચરાતો હોય ને ત્યારે પોલીસ સામે રજૂ કરવા માટે પણ આપણે સામાન્ય વાતચીતમાં કહેતા હોઈએ છીએ કે દારૂનો અડ્ડો ચલાવતો હોય ને તો બે છોકરા રાખે કે દર મહિને એકવાર પોલીસ એમની ધરપકડ કરે. આ પ્રકારની આખી મોડેસ ઓપરેન્ડી દેખાય છે. અને તમારા માધ્યમથી હું સરકારને એ કહેવા માગું છું કે આમાં મોટા માણસો એટલે કે વિસ્તરણ અધિકારીઓની પૂછપરછ સઘન રીતે જો હાથ ધરવામાં આવશે તો ગુજરાતનું બહુ મોટું કૌભાંડ બહાર આવશે આમાંથી. રોનકભાઈ, આ માત્ર એક કૌભાંડ નહીં, આખી આખી તમે મોડસ ઓપરેન્ટી જોવ, તમે તુવેર કૌભાંડની અંદર જોવ તો કોને પકડ્યા હતા? કોન્ટ્રાક્ટરોને પકડ્યા. મગફળી કૌભાંડમાં જોવ કોને પકડ્યા? તો કોન્ટ્રાક્ટરોને પકડ્યા, બરાબર છે. આ કૌભાંડમાં જોવ કોણ આવ્યું હતા કે જે કોન્ટ્રાક્ટર પણ નથી, બરાબર છે, માનદ વેતન પણ જેને નથી મળતું. અને બીજી વસ્તુ, ભાઈએ જે હમણાં વાત કરી કે દરેક ફોર્મ દીઠ કમિશન હોય છે, એટલે હું પૂછવા એ માગું છું હિતેન્દ્રભાઈને અને સરકારને કે કમિશન જો સરકાર ફોર્મ ભરાવવા પાસે માટે VC પાસેથી લેતી હોય તો આ આખે આખા પૈસાઓ છે એમાંય કમિશન હતું કે નહીં, એ એક વાત જાહેર કરે. ને બીજું, આ કૌભાંડની અંદર 28 જણામાં એક ભાજપના જિલ્લા પંચાયત તાલુકા પંચાયતના સદસ્યના પુત્ર અને પુત્રવધુના ખાતે પૈસા જમા થયા છે, બરાબર છે. તો એનું ક્યાંય કરતાં ક્યાંય નામ નથી. ત્રીજી વસ્તુ રોનકભાઈ, આ જે ભાઈ VC બોલે છે એ તમે જો પોપટની જેમ પઢાવેલા શબ્દો બોલાય છે, એના જે શબ્દો છે એ એકને એક રટે છે, બરાબર છે. એ ભાઈ ક્યાંક ને ક્યાંક કોકના બોલેલા શબ્દો બોલે છે, એટલે કોકને બચાવે છે. ચોથી અને અગત્યની વસ્તુ, ફોર્મમાં સહી કરનાર ખેડૂત સિવાય એને ફાઇનલી ઓથોરિટી કાં તો તલાટી મંત્રીએ આપી, ગ્રામ સેવકે આપી, વિસ્તરણ અધિકારીએ આપી, એમાંથી તો કોઈ કરતાં કોઈની સામે ફરિયાદ થઈ નથી. ઉપરથી વિસ્તરણ અધિકારીને કહ્યું છે કે તમે પોલીસ ફરિયાદ કરો, એટલે કે દૂધનું રખોલું કોને જવાબદારી આપી હતા કે બિલાડીને આપી છે? રોનકભાઈ, આખી જે ડિબેટમાં આપણે ચર્ચા કરી, થોડી ટેકનિકલ બાબતની એમાં ચર્ચા કરવી પડે. જે પ્રમાણે આશંકા વ્યક્ત થઈ રહી છે, હું ક્યાંય એને ડિનાય નથી કરતો, પણ આખું એક કૌભાંડ જો મોટા વ્યાપક સ્વરૂપમાં કરવું હોય તો એની જે નોંધણીની પ્રક્રિયા છે એને સમજવી પડે. એમાં એક જ આધાર કાર્ડ એક વખત લેવામાં આવે છે, એક નંબર એક વખત લેવામાં આવે છે, કોમ્પ્યુટર એનાથી વધારે લેતું નથી. એટલે આને વ્યાપક કરવું હોય તો વ્યાપક પ્રમાણમાં ખાતા નંબરો અને વ્યાપક પ્રમાણમાં આધાર કાર્ડની જરૂર પડે. 48 લાખ ફોર્મના રજીસ્ટ્રેશન માટે 48 લાખ ડમી આધાર કાર્ડની જરૂર પડે આમાં. એટલે જે સ્વરૂપે આ ચર્ચાને લઈ જવામાં આવી રહી છે, મને લાગે છે કે માનવતાના ધોરણે આપણે આમાં જે કર્યું છે સારું કર્યું છે, આવું ન થવું જોઈએ. પણ એમાં જે શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે, તો મારે પાલભાઈને કહેવું છે કે આ ડિજિટલ ટેકનોલોજીનો ઉપયોગ થયો
તો છેલ્લા 6 વર્ષમાં 7 લાખ કરોડ રૂપિયા જેટલી રકમ ડાયરેક્ટ બેનિફિટથી ચૂકવવામાં આવી. કરોડમાં મારે આંકડા હું પરફેક્ટ નથી આપી શકતો, કરોડો રેશન કાર્ડ બંધ થયા, કરોડો ગેસના કનેક્શન બંધ થયા, કરોડો છાત્રાલયો બંધના વિદ્યાર્થીઓ બંધ થયા, અને એટલા બધા બજેટ, એટલું બધું બજેટ કે જેનાથી ભારતના ખૂબ મોટી સંખ્યામાં પૈસા બચી શક્યા છે. એટલે સિસ્ટમને આપણે જો ડિનાય કરવાનો પ્રયત્ન કરીશું તો, અને કોઈએ જ્યારે સ્વીકારી લીધું છે કે મેં કર્યું છે, અને તેમ છતાં એ અવાજ તમારા સ્વપ્નનો અથવા તમારી કલ્પનાનો નથી અથવા તમને આનંદ આવે એવો નથી, એટલે આપણે એને પપેટ કહીએ છીએ અથવા કોણે કર્યું છે, મને લાગે છે કે આપણે ખોટી વાત છે. સાથે સાથે આ ડિબેટ કરવા માટે કે ખોટું ન થવું જોઈએ એ સરકારની જવાબદારી છે, ખોટું ન જ થાય એવું આપણી અપેક્ષા રાખીએ તો મને લાગે છે કે જે પ્રમાણેના નાના નાના દરેક કામમાં, પણ અમને આનંદ એવો છે કે જનતાની પણ ઈચ્છા છે કે અમે પ્રમાણિકતાથી ચાલીએ અને અમે જ કામ કરીએ, અને જે પણ પાક વીમાની ફરિયાદ આવશે, ખરીદીની ફરિયાદ આવશે, ખાતામાં પૈસા વ્યાજ પહેલાં લઈ લે છે પછી જમા આપે છે એ પણ ફરિયાદ આવશે, અને આવા પ્રકારની કિસાન સન્માન નિધિનો હપ્તો નથી પડ્યો એની પણ ફરિયાદ આવશે, અને આ અછત રાહતના પૈસા પણ બાકી છે એની પણ ફરિયાદ આવે. મારે આ બધા આગેવાનોને અને ગુજરાતની જનતાને નતમસ્તક વંદન કરીને પૂછવું છે કે આ 5-5 એજન્ડા 2014 પછી સેટ થયા કે કેમ? ગુજરાતને આઝાદ થયે 1960 પછી અને દેશમાં 70 વર્ષમાં કિસાન સન્માન, એમાં કોઈ બે મત નથી કે મોટામાં મોટું પેકેજ રૂપાણી સરકારે આપ્યું, પૂરી સંવેદના બતાવી, સમયસર આપ્યું, સારી રીતે આપવાનો પ્રયાસ કર્યો, પ્રમાણિકતા ઉપર, સરકારની પ્રમાણિકતા ઉપર હું પણ સવાલ નથી ઉઠાવતો અને કોઈ ઉઠાવવા પણ ન જોઈએ, કારણ કે સૌથી મોટો નિર્ણય હતો. પણ હિતેન્દ્રભાઈ, આ જે પણ લોકો ડફોડો છે, જે ખેડૂતોને લૂંટી ગયા, શું તમે ગેરંટી આપશો એમને પકડાવશો કે પછી કાનૂનની મદદ લઈને ભાગી જશે, જામીન લઈને છૂટી જશે? તમે જશો, તમે ખેડૂત પુત્ર છો, તમારી ગેરંટી એ પકડાશે? તમે ઉપવાસ કરશો નહીં પકડાય તો? તમારી જવાબદારી નથી રોનકભાઈ આ કિસ્સામાં? જો બીજા બધા મને કહો, આ 24 લૂંટારાઓ, તમારી જવાબદારી નથી કે એમને જેલના વાલે કરવા જોઈએ? તમારી જવાબદારી નથી ખેડૂત પુત્ર તરીકે ત્યાં જવું જોઈએ? આક્રોશ એકદમ વ્યાજબી છે, અને એટલા માટે મેં અગાઉ મારી વાત અધૂરી રીતે એવું કહેતો હતો કે એબીપી અસ્મિતાને એટલા માટે અભિનંદન આપું છું કે આવી સંવેદનશીલ બાબતમાં ખેડૂતોની સાથે આવવાનો પ્રયાસ કર્યો, સાથે સાથે અમારા માટે એટલો સારો મેસેજ પણ મૂક્યો કે ગુજરાતની જનતાને ખબર પડી કે 4,000 કરોડ જેટલું નજીકનું પેકેજ આ ગુજરાતના લોકો માટે ગુજરાતની ભાજપની સરકારે આપ્યું છે, એમાં મુશ્કેલી થઈ છે, અને હવે બધા પોતાનું વેરિફિકેશન કરશે. મને નથી મળ્યા તો આ ફોર્મ ભરાયું ત્યારે એ ફોર્મમાં ખેડૂતને સહી કરવાની એની પાસે કોપી હશે, અથવા પોતાના વીસી પાસે જઈ અને માગશે કે ભાઈ મારું ફોર્મ બતાય, મારા ફોર્મમાં મારો જ પાસબુક નંબર કે ખાતા નંબર છે કે નહીં, પાલભાઈ વાત કરતા હતા એની સાથે સંમત છું, વેરિફિકેશન ફરી કરીશું, આ લોકોને જવાબદાર છે એને સજા પણ કરીશું, અને બાકીના લોકોમાં પણ આવું થયું છે તો કોઈને પણ છોડવામાં નહીં આવે. અમારી ઈચ્છા હશે, ક્યાંક અમારા લોકો એમાં ભળેલા હશે, અમે નહીં કરીએ તો પણ આ ટેકનિકલ વ્યવસ્થા એવી છે કે ક્યાંય પણ એને દબાવી શકાશે નહીં, દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે. એમાં તો પાણી જ છે, એમાં દૂધ જ નથી મોટા ભાઈ. નહીં કરાવવા જોઈએ, પુરાવા આપું, હું આપું પુરાવા, બોલો, હું આપું પુરાવા, લાવો પુરાવા, આપું લાવો કાગળ પેલા, અરે આ પુરાવા, આ પુરાવા, આ પેન કાર્ડ નંબર અલગ, પેલો અલગ, એમાં કોઈ આમો આરોપ નથી, આ ગુનો જ છે, આરોપ નથી, આપણે જજ નથી, ન્યાયાધીશ નથી, પણ આ ગુનો છે. અરે ખેડૂતના પૈસા, ગરીબ ખેડૂતના પૈસા, મરેલા ખેડૂતના પૈસા ખાઈ ગયા આ લોકો. તપાસ તેના માટે ખોટું છે જ રોનકભાઈ. 24 જો તપાસ તો એના માટે કે આપણે લોકશાહીમાં જીવીએ છીએ એટલે પદ્ધતિસર જવું પડે, એને પૂરી કરવા માટે લોકશાહી નહીં, એને મુખ્યમંત્રી કે મંત્રી લાવી અને એની ઓફિસમાં બેસાડીને સજા કરી દે એવી વ્યવસ્થા ભારતમાં તો છે નહીં આપણા બંધારણમાં, એટલે એને પદ્ધતિસર જ જવું પડે કે કાયદામાં જઈએ પછી જ્યુડિશિયરીમાં જઈએ. એટલે આપણા ત્યાં એવી તો વ્યવસ્થા છે જ નહીં કે આપણે એને ફાંસીની સજા આપી દઈએ, પણ અમારો ઈરાદો ને જ છે, 24 લોકો નહીં, વધારે હશે તો પણ એને અમે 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 સજા કરવાના છીએ, પણ જેવું ઈચ્છો છો એવું અથવા તમે જે રીતે વાત કરો છો એવું કશું જ નહીં નીકળે અમારો વિશ્વાસ છે, કારણ કે આમાં પણ આશા રાખું આવું ન જ નીકળે. આધાર કાર્ડ એકવાર અપલોડ થાય છે અને 48 લાખ લોકો માટે 48 લાખ ડમી નામો, ડમી સર્વે નંબરો અને ડમી આધાર કાર્ડની જરૂર પડે.
રોનકભાઈ, મહિતેન્દ્રભાઈ કહેતા હતા કે પાલભાઈ એની રીતે મનગણંત વાતો કરે છે, ત્યારે મારો સિમ્પલ પ્રશ્ન એ છે કે મનગણંત વાતો નથી આ સરકારમાં? વિજયભાઈ ઉપરથી આદેશ મુજબ બોલે છે, હિતેન્દ્રભાઈ એના ઉપરના આદેશ મુજબ બોલે છે. મૂળ મુદ્દા ઉપર જ આવું છું, જેવી રીતે મગફળી કૌભાંડમાં કહેવામાં આવ્યું હતું કોઈને છોડવામાં નહીં આવે, આજે હિતેન્દ્રભાઈ કહે છે કોઈને છોડવામાં નહીં આવે, તુવેર કૌભાંડમાં કહેવામાં આવ્યું, ખાતર કૌભાંડમાં કહેવામાં આવ્યું, પૂછું છું પકડાયું કોણ? બીજી વસ્તુ હિતેન્દ્રભાઈ, આ ટેકનિકલ બાબત છે, પોર્ટલ છે, પોર્ટલની અંદર એક વખત જેનું આધાર કાર્ડ એડ થઈ ગયું અથવા તો પાલભાઈ રામભાઈ આંબલિયાના નામ હોય ઉપર, તો ત્યાં હિતેન્દ્રભાઈ પટેલના નામે કેવી રીતે એડ થાય? બીજી વસ્તુ, તલાટી મંત્રી છે એ મરણ અને જન્મની નોંધ કરે છે, મરણ વ્યક્તિના નામે પૈસા કેવી રીતે ટ્રાન્સફર થઈ શકે? ભાજપના તાલુકા પંચાયતના સદસ્ય પુત્રવધુ અને એના પુત્ર જે ગામના નથી, બીજા ગામ રહે છે, જે જમીનમાં ખાતેદાર નથી, એના નામે પૈસા ટ્રાન્સફર થઈ ગયા છે, તો ત્યારે તમે વીસી ઉપર ફરિયાદ કરો છો? ભાજપના તાલુકા પંચાયતના સદસ્ય ઉપર કેમ ફરિયાદ નથી કરવામાં આવી? એના દીકરા અને પુત્રવધુ ઉપર ફરિયાદ કેમ કરવામાં ન આવી? ઇતનભાઈ ટૂંકમાં કહેજો. નહીં, ફરિયાદ બધા લોકોનામાં જ કરવામાં, બધાની સામે ફરિયાદ કરી છે, જે નવા આવશે એની સામે પણ ફરિયાદ કરવાની છે. પણ જે રીતે પાલભાઈ વાત કરી રહ્યા છે, મને લાગે છે કે ફરિયાદ કરવાની, મેં આપને પણ કીધું કે એની કોઈ પદ્ધતિ છે, અને રાહુલ ગાંધી ને સોનિયાજી પણ મોટું ફ્રોડ બહુ થઈ ગયા. ભૂલી જાઓ, આપણે ભૂલી જઈએ, આપણે આપણે નહીં, આપણા નાના ભાઈઓ ગુજરાત, અરે આપણા ખેડૂત ભાઈઓની વાત કરીએ, અરે ખેડૂત ભાઈઓની વાત કરીએ. સાગરભાઈ, આ હું પોતે આશા રાખું કે આ 24-28 થી વધુ ન જ જાય. તમે આશા રાખો, હું આશા રાખું, બધા આશા રાખીએ, પણ આપણી આશા ફળીભૂત થવાની નથી, આ વાસ્તવિકતા છે. હિતેન્દ્રભાઈએ કહ્યું કે કાયદામાં એક પદ્ધતિ હોય છે, તો આપણે બધા જાણીએ છીએ કે જ્યારે ગુનો નોંધાય અને પ્રાઇમા ફેસી પુરાવા હોય તો તાત્કાલિક ગુનેગારની ધરપકડ કરવાની તો કાયદામાં જોગવાઈ છે જ, તો એ છૂટો ન ફરવો જોઈએ. શા માટે છૂટા ફરી રહ્યા છે? પહેલું. બીજું, આપણે હિતેન્દ્રભાઈ આપણે સંયુક્ત રીતે મુહિમ ઉઠાવીએ, તમે બંને શોધી આપો, જેવા શોધો ને સૌથી પહેલો હું એને શૂટિંગ લાઈવ બતાવું, એને મસ્તીથી આપણે લઈ જઈએ પોલીસ સ્ટેશન. તૈયાર? 100%. રોનકભાઈ જે પ્રતિનિધિને મોકલે એની સાથે સુરેન્દ્રનગર જવા અને જેટલા દિવસ ત્યાં રહીએ એટલા દિવસ મારી તૈયારી છે. હિતેન્દ્રભાઈ, દેવભૂમિ દ્વારકા જવું, જઈએ સુરેન્દ્રનગર. સુરેન્દ્રનગર આજે બહાર આવો તમે આખું, અને એટલે આ ચાર જ આપણે ગુજરાતની ચર્ચા કરીએ છીએ, આ ચાર જિલ્લામાંથી બહાર આવીએ અને સમગ્ર ગુજરાતની ચર્ચા કરીએ. પણ ના ના, હિતેન્દ્રભાઈની ઈચ્છા સૌરાષ્ટ્રમાંથી ઉત્તર ગુજરાતમાં જવાની છે. હું હિતેન્દ્રભાઈની સાથે બનાસકાંઠા જિલ્લામાં, પાટણ જિલ્લામાં જવા તૈયાર છું. ત્યાં પણ આ પ્રકારના જ સમાચારો આવી રહ્યા છે, જઈને તપાસ કરીએ એટલે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. હિતેન્દ્રભાઈ, આપણે બનાસકાંઠા જઈએ, ત્યાં પણ છે. હિતેન્દ્રભાઈ, ચર્ચા ને આગળ વધારી આપણે, નહીં નહીં આપણે આ 24 ના ટાર્ગેટ કરી. હિતેન્દ્રભાઈ, હિતેન્દ્રભાઈ, નહીં નહીં મોટાભાઈ, આપણે 24, આપણે 24 ના ટાર્ગેટ કરીએ. સાંભળો ને હિતેન્દ્રભાઈ, ઓ હિતેન્દ્રભાઈ, અરે પાલભાઈ, આ બધી સાંભળો, નહીં નહીં તમારા સાંભળો, તકલીફ જ આ થઈ છે. તમારા કોંગ્રેસ બીજેપીના નેતાઓ ઝઘડતા રહ્યા, ખેડૂત બિચારો લૂંટાતો રહ્યો, એના કરતો નક્કી કરો બંને આવો, એ 24 ને પકડવામાં મદદ કરો પોલીસ ને. હિતેન્દ્રભાઈ આવશો આ 24 પૂરતી છે? આપી દીધા હશે પાછા, એમની પાસે તો 50-60 રૂપિયા રહ્યા હશે જેના ખાતા જમા થયા છે, એમને ઉપાડીને પેલા આપી દીધા હશે. એટલે જે છે ને બીજે બીજું આગળ ના વધે એ જ અગત્યનું છે ખાસ તો, કે હવે આ તો બીજી યોજનાઓ ઘણી છે, એમાં આગળ ના વધે, નકા આ તો પેંધી જાય એવા છે બધા. તમે નહીં, તમે ઉભા રહો, તમે પ્રેસ કોન્ફરન્સ કરીને બધો તમાશો કર્યો, એના કરતા પહેલા તમને નતું લાગતું કે પોલીસને આપી દઈએ, ફરિયાદ નોંધાવી દઈએ, છટકી જાય પહેલા? આ મિત્ર તમે આપણે કર્યો, એ તમારી જોડે લઈએ આખું કયા રેકેટ, પણ આ છટકવાનો. હા જી, જ્યારે ક્રોપ કટિંગનું કૌભાંડ લાવ્યો હતો, હું લાવ્યો હતો ક્રોપ કટિંગના કૌભાંડ બાબતમાં, અમને ખબર પડી સુરેન્દ્રનગર જઈ અને હું પાલભાઈ અને કેટલાક ખેડૂતો 300 હત્યાની ફરિયાદો કરી હતી, એસપી સાહેબને હાથમાં આપી હતી, એક કલેક્ટરના હાથમાં આપીને એસપી મારફત મોકલી, કલેક્ટર મારફત એસપી સાહેબને મોકલી હતી, એક પણ ફરિયાદ દાખલ ન થઈ. અને હિતેન્દ્રભાઈએ કીધું કે સુરેન્દ્રનગર ને દ્વારકામાં થાય, જામનગર, બોટાદ, સાબરકાંઠા, કચ્છ અને અમદાવાદ આ 5 જિલ્લામાંથી તમે જે જિલ્લો કહો અહીંયા હું અત્યારે તમે અહીંથી નીચે ઉતરી
અને અહીંયા જ શપથની સામે જ આપણે બેવું ઉપવાસ ઉપર, અને તમે કહો ત્યારે હું કૌભાંડ દઉં. ઉપવાસ ઉપર ના બેસતા તો આપણે પકડો. સાગરભાઈ, મારો ખાલી કહેવાનો મતલબ એટલો હતો કે આ રેકેટ આપણે બહાર પાડીએ એના કરતાં પહેલાં ફરિયાદ નોંધાવીને પકડાવાળી દઈએ. એમાં થાય છે એવું કે પદ્ધતિસર સરકારના ધ્યાન પર વાત મૂકવી જોઈએ. મેં માત્ર પ્રેસ કોન્ફરન્સ નથી કરી, પુરાવા સાથે મુખ્યમંત્રીશ્રીને પત્ર લખી અને મોકલ્યો છે ને એની જાણ મેં મીડિયાને કરી છે. કારણ કે જે જે કેસમાં મીડિયાની જાગૃતિ નથી હોતી એ કેસોમાં મોટે ભાગે ભીનું સંકેલાય છે. રોનકભાઈ, હું આભાર માનું એબીપી અસ્મિતા અને મીડિયાનો કે જે લોકોએ સતત તમે આની પાછળ ફોલોઅપ કર્યું એટલે આ પરિણામ અહીંયા સુધી પહોંચ્યું છે. હજી આ તમે લોકો જાગૃત રહેશો તો જ ગુનેગારોને સજા થશે, નહીતર વહેલામ વહેલી તકે એમને જામીન થશે, કારણ કે મોટા ગુનેગારો છે. આપની જોડે જ આવી સાહેબ, તો કાનૂની લાંબી લડાઈ પણ લડતા રહ્યા, પીએલ પણ કરી, ખરેખર સજા સુધી આ પ્રકારની વાત પહોંચતી હોય છે? સજા સુધી પહોંચવી જોઈએ પણ કમનસીબે પહોંચતી નથી, કારણ કે એમાં ભીનું સંકેલાઈ જતું હોય છે. આ જે કૌભાંડ છે ને અતિવૃષ્ટિ સહાય યોજનાનું, એ આપણે ધારવા કરતાં ઘણું મોટું છે. હિતેન્દ્રભાઈ ભલે ગમે તેમ કહેતા હોય, કારણ કે એમને એમની ફરજમાં આવે છે, બોલવું પડે. અને આ ડિજિટલ ઇન્ડિયાની ધજ્જિયા ઉડાવે છે આ જે રહીને આવે જે બહાર વસ્તુ આવે. બીજું મારે એક ખાસ કેવું છે, હિતેન્દ્રભાઈ કહેતા હતા કે આ બંધ થયું ને તે બંધ થયું, ભેગા ભેગું એ બોલ્યા તો સરકારી શાળાઓ બંધ થવાની એ કેમ ના બોલ્યા? અને આ એક સાંભળો, આ સરકારમાં કેપેસિટી નથી એવું નથી રોનકભાઈ, આ સરકાર નિષ્ણાત છે પકડવામાં ગુનેગારોને. એનું કારણ મારે કહેવું નથી શા માટે નિષ્ણાત છે. ટ્રમ્પ કાકા આવ્યા ત્યારે એક્ટિવિસ્ટોને કેમ રાતોરાત ઘરેથી ઉઠાવી નાખે? એક્ટિવિસ્ટો ક્યાં બોમ્બ લઈને જવાના હતા? એ આ મૂળ મુદ્દા પર આવું. એટલે એ જે કહેતા હતા કૌભાંડ કેમ આટલા જિલ્લાઓમાંથી નીકળે એનો જવાબ આપું હું. એટલા માટે આટલા જિલ્લાઓમાં નીકળ્યા કે ત્યાં સરકારી જે ખેડૂત આગેવાનો છે ત્યાં સક્રિય છે. એનો મતલબ એવો નહીં ત્યાં જ ગુનેગારો છે, આખા ગુજરાતમાં ગુનેગારો છે. રતનસિંહભાઈ કીધું એમાં હું સહમત છું કે તમે ગમે તે જિલ્લો આપો અમે કૌભાંડ લઈ આવશું. મારી જોડે આનો એક અક્સિર ઇલાજ છે, અક્સિર ઇલાજ સારામાં સારો ઇલાજ, હિતેન્દ્રભાઈ પાલભાઈ બહુ સારો ઇલાજ બતાવું. મારી જોડે ઇલાજ પેટે આ ભાઈ છે, એક ઓપરેટરે માની લીધું. તમે આખા એસોસિએશનના અધ્યક્ષ છો, નૈતિકતાના નાતે તમને લાગે છે કે એક તમારે એક ગ્રુપ બનાવવું જોઈએ અને તમારા ઓપરેટરનો વિશ્વાસમાં લઈને કહેવું જોઈએ તમારી જોડે જે જે ખોટું કરાવડાયું એનો હિસાબ આપો અને હિસાબનો ડેટા સરકારને આપવો જોઈએ જેથી બધું ખુલ્લું પડી જાય. હા, એ તો ક્રાઇમ ફરિયાદ થશે એટલે ઓલરેડી બધું બહાર જ આવવાનું છે. એક ઓપરેટરે કહ્યું, અલગ અલગ જગ્યાએ ઓપરેટર હશે. તો તમે કેમ એક લીડ નહીં લેતા કે ચલો રાજના હિતમાં આપણે બધા એક થઈએ, 13,000 સભ્યો તમારા એક થઈએ અને આ બરાબર તો એ યુનિયનના લોકો એક થઈ તમારી જોડે જેટલું જેટલું ખોટું કરાવડાયું ખુલ્લું પાડો ને તમે સર. પણ એમાં એ તો ફક્ત ડેટા એન્ટ્રી કરી છે, એ લોકોએ કંઈ ખોટું કરે તો આવ્યો છે પેલા ભાઈના આઈડિયા આવ્યો બરાબર, ફરજ છે. ખોટું કરવાનું તો ફરજ નહીં મોટા, નહીં ખોટું કરવાની નહીં, એ તો એ ડેટા એન્ટ્રી ભેગી કરી આલી એટલે એના કામ તો ભાઈ કહેતા હતા ખોટું કરાવ્યું એટલે એને એ ટાઈપ કરવા આપ્યું એટલે એને ટાઈપ કર્યું ડેટા એન્ટ્રી. હું એમ નથી કહેતો ખોટો માણસ, હું એમ કહેવા માંગુ છું તમે રાજના હિતમાં ખેડૂતના હિતમાં એક લીડ લઈ લો ને કે ભાઈ બધા ઓપરેટર એકબીજા જોડે કોમ્યુનિકેટ કરો અને જ્યાં જ્યાં ખોટું કરાવ્યું એનો ડેટા ભેગો કરી દો. કાલે આવશે બહાર, પણ એના ઉપર સરકારે પેલા ભ્રષ્ટાચાર બહાર લાવવા માટે ભ્રષ્ટાચારી તરીકે પહેલાં એને ન સંડોવવો જોઈએ અને બીજાને જે ગુનેગાર હોય એને પકડવામાં આવે તો જ ઓપરેટર બહાર આવી શકે. આ મેઇન વાત. અને બીજું હિતેન્દ્રભાઈએ કીધું ને ગુજરાતના 33 જિલ્લાની માલિકા, મને કોઈ પણ અધિકારીને હું કહું એટલા ડોક્યુમેન્ટ આપે એટલે 33 જિલ્લાની માલિકા એક પણ જિલ્લાની અંદર કૌભાંડ ન નીકળે એવો જિલ્લો મને દેખાડો અને હું કોઈ પણ જગ્યાએ કૌભાંડ કાઢી દઉં. 33 જિલ્લામાં એક જિલ્લો એવો ન નીકળે હું કૌભાંડ ન કાઢું, પણ જે અધિકારી હું જેટલા માંગુ એટલા મને ડોક્યુમેન્ટ આપો. જ્યારે અમે પાક વીમાનું કોર્ટમાં પિટિશન કરી ત્યારે વીમા કંપની કહેતી અને ખુદ સરકાર પણ અમને કહેતા હતા કે તમારે કોઈને આમાં વળતર મળવા જોગ નથી. તો હવે જ્યારે હાઈકોર્ટ બોલે ત્યારે કેમ એ લોકોને પેમેન્ટ કરવું પડ્યું? એનો મતલબ એ વીમા કંપનીઓ ખોટી હતી ને સરકાર એમને સાવરતી હતી. ખેર, સુરેન્દ્રનગરથી જે સમાચાર આવ્યા તેનાથી અલગ સમાચાર અમરેલીથી મળ્યા. જ્યાં અમરેલી અને મહીસાગર જિલ્લાના બે રિપોર્ટરે બે અહેવાલ આપ્યા. અમરેલી અને મહીસાગર જિલ્લામાં ખેડૂતોને સહાયની રાહ જોઈ રહ્યા છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ એક વર્ષ થવા છતાં ખેડૂતોને નથી મળ્યો.
મહીસાગરમાં 100 ખેડૂતોની હજી આ પ્રકારની કમ્પ્લેન છે. પાસબુક ખાતાનો નંબર હોવા છતાં પણ તેઓના આપતા તેઓને નથી મળ્યા. અમરેલીમાં એક ખેડૂતની આ જ પ્રકારની વ્યથા સામે આવી. સવાલ એ છે કે કેમ આવું, ત્રુટી ક્યાં? પીએમ કિસાન સન્માન નિધિ, આ આપણે જે વાત કરતા હતા ને, અતિવૃષ્ટિ સહાયની વાત કરતા હતા. પીએમ કિસાન સન્માન નિધિ એક અલગ જ આખો કૌભાંડનો મુદ્દો છે. અને શરૂઆતમાં બધાને ફટાફટ મળવા લાગી, પછી તો ખેડૂતોને મળતા જ નથી ઘણા બધા ખેડૂતોને. એટલે એના આનું પણ હું તો એવું ઈચ્છું કે આનું કૌભાંડ પણ બહાર આવે. જે આમાં વાત કરીને વીસી ને તલાટી ને એમાં જે વાત કરી, એમાં સૌથી પહેલાં તલાટી પાસે ખેડૂત ફોર્મ ભરવા જાય. તલાટી 7x8 પાન કાર્ડ, આધાર કાર્ડ અને બેંક પાસબુક IFSC કોડ સહિત એ આપે. બરાબર, આપ્યા પછી બેંક તલાટી રહ્યો એની સાઈન કરે, સાઈન કરીને વીસીને આપે. પછી વીસી ઓનલાઈન કરે, ઓનલાઈન કર્યા પછી વીસીના ID માંથી એપ્લિકેશન સેન્ડ કરે ગ્રામસેવકને. ગ્રામસેવક એ એપ્રુવ કરે. એપ્રુવ કર્યા પછી એ ગ્રામસેવકના એપ્રુવ થયા પછી એનું લિસ્ટ જાય TDO માં, અને TDO રહ્યો એ પેમેન્ટ રિલીઝ કરે. તો આમાં ઠેઠથી ઠેઠ સુધી છે. કોઈ જગ્યાએ કોઈ એમ કહેતો હોય કે અહીં નથી. અને ભાજપમાંથી હું ચોખ્ખું કહું, ભાજપ કોંગ્રેસ બેયને, કે જો ભ્રષ્ટાચાર બહાર લાવવો હોય તો 33 જિલ્લાની ABP અસ્મિતાના માધ્યમથી ખુલ્લી ચેલેન્જ કે 33 જિલ્લાની માલિકા રતનસિંહ ડોડિયા કૌભાંડ બહાર લાવે તેમ મને કહું, એટલે ડોક્યુમેન્ટ આપો. આ ઉપરથી એવું જ કહેવામાં આવે છે કે અમારો વીસી નિર્દોષ જ હોય. એ દરેક સિસ્ટમ એવી જ છે કે એનું પહેલાં આધાર કાર્ડ નાખો, પાસબુક નાખો અને એનો 7x12. વીસીને એટલું મને વચન આપો, કહેશો કે ભાઈ આવી રીતે કોઈના દબાવમાં આવવું નહીં, હવે પછી નહીં આવે. દબાવ આવો તો મારો નંબર આપજો. રાજકીય માણસો એમને જુદી જુદી રીતે ચૂંટે છૂટા કરી નાખે છે અને એની નોકરીનું જોખમ થઈ જાય છે. કાકા અક્ષી રિલાજ, હા આનો દવા, હવે આનો દવા તો બીજું શું કરે, કારણ કે આમાં તલાટી કે સેક્રેટ ગ્રામસેવક તો છોડવી જ પડે, આવું બીમારી તો ના ચાલે. એ જ વાત સાચી છે, પણ દવા હાથમાં સરકાર કરે તો જ થાય ને દવા. તો બીજી તો શું થાય, તમે આટલું બધું કરો છો કે ABP કા 2000 મીડિયા જે આટલું બધું કરે છે, એટલે આમાં તો સરકારને જ જોવું જોઈએ, તપાસ કરવી જોઈએ. અને આમાં આવું તો ઘણું નીકળશે. હજુ તો બીજું ઇલાજ શું, દવા કઈ ઓર્ગેનિક નહીં, આમાં તો સીધું ઇન્જેક્શન આપીએ. આમાં ઓર્ગેનિક ચાલે જ નહીં, સીધો વાટકાપ જ કરવો પડે. અને મોટી માછલીઓ એટલે જે લોકો પાસે એડિટ કરવાની સત્તા છે એવા લોકોની પૂછપરછ, અને એમની સામે પગલાં ના ભરાય ત્યાં સુધી આ બીમારી નહીં મટે. હિતેન્દ્રભાઈ, આ અત્યારે જ મને વોટ્સઅપ એક મેસેજ કર્યો છે એક ભાઈએ, એની અંદર 8 નામ મૂક્યા છે, 8માંથી 4 જણા એક્સપાયર થઈ ગયા છે અને 4 નામ છે એ ડબલ છે. એટલે મારું નામ 2 વખત અથવા તો મારું આધાર કાર્ડ 2 વખત ત્યારે જ એક્સેપ્ટ થાય, એની અંદર વીસીને પાસે આ પાસવર્ડની સત્તા નથી, આ ઉપર સત્તા. જે લાસ્ટ અને છેલ્લી વાત જે હિતેન્દ્રભાઈ કહેતા હતા, અમુક જિલ્લાઓમાં જ થાય છે. હિતેન્દ્રભાઈ, ગુજરાત સરકારની જે પોર્ટલ છે આઈ ખેડૂત, બરાબર છે, એ આખા ગુજરાતનું છે, કોઈ એક જિલ્લાનું નથી. એની અંદર 260 યોજનાઓમાંથી માત્ર અત્યારે 58 યોજનાઓ જ ચાલુ છે. 202 યોજનાઓ આજની તારીખમાં અલીગઢથી તાળા લટકે છે. ઈલાજ છું. કિસાન સન્માન નિધિની વાત કરીએ એટલે ફરીથી એબીપી અસ્મિતાનો આભાર માનું છું કે એક નવી વાત લઈને આવ્યા કે 48 લાખ ખેડૂતોના ખાતામાં 3186 કરોડ રૂપિયા કિસાન સન્માન નિધિમાં ગુજરાતના ખેડૂતોને મળી ગયા છે. એને 4800 કરોડ મળવાના હતા, પણ ક્યાંક કોઈનો બીજો હપ્તો કે ક્યાંક કોઈનો ત્રીજો હપ્તો બાકી છે કોઈને કોઈ કારણસર, પણ 3200 કરોડ મળી ગયા છે. 48 લાખ ખેડૂતોના ખાતામાં સીધા પૈસા પડી ગયા છે. એબીપી અસ્મિતાના માધ્યમથી આજે તમે આ સરસ મુદ્દો આપ્યો કે મારે પણ ગુજરાતના ખેડૂતોને આ વાત કરવાની તક મળી કે આટલા પૈસા આ સદીમાં પહેલીવાર સન્માન નિધિ જેવો શબ્દ આવી ગયો એક, અને ડિજિટલ જે વ્યવસ્થા છે અને મહેરબાની કરીને ચેલેન્જ ના કરીએ. મેં અગાઉ પણ કીધું કે અનેક બાબતોમાં આનાથી 7 લાખ કરોડનો ફાયદો થયો છે. મારે પાલભાઈને પૂછવું છે કે જ્યારે કોંગ્રેસની સરકારે 10000 કરોડ રૂપિયાના જ્યારે દેવા માફ કર્યા હતા ને, ત્યારે વિલાસરાવ દેશમુખના પુત્ર મુખ્યમંત્રીના પુત્ર રિતેશ દેશમુખના ખાતામાં પૈસા ગયા હતા. હિતેન્દ્રભાઈ પાલભાઈ, સમયનો અભાવ છે, ચર્ચાને અહીંયા રોકીશ. પણ એક વાત ચોક્કસ છે કે સરકારે સરકારે એટલે કે આપણી ગુજરાતની સરકારે સંવેદનશીલ નિર્ણય લીધો. કેન્દ્ર સરકારની યોજના પણ સારી હતી,
અને એટલે તો મારા જેવો ગામડીઓ કહેતો હોય છે સરકાર માય બાપ હોય છે, પણ માં આપણી ઘરમાં 20 રોટલી બનાવતી હોય, એક રોટલી અંદર એક કાંકરો આવતો હોય, અને આપણે જો આપણી માને કહેતા હોય તો એવી જ રીતે લાખો ખેડૂતો પૈકીના મારા 24 કે 28 ખેડૂતોના પૈસા બીજો કોઈ ખાઈ જાય તો હું તો અવાજ ઉઠાવીશ ઉઠાવીશ અને ઉઠાવીશ.